ખરેખર મિત્રો એ મારી હુકલ લીમડા વાળી મારા બાપ અમરાની દેવી ખરેખર મિત્રો આ જગ્યા ભોમકા અને જેની જગ્યા નગુણ ભુવા મોટાભાઈ આથી આ તળાવ ચાલુ થાય છે આથી પાછળથી કંઈક તળાવ ચાલુ થાય છે અને એ જૂનું ગામ ત્યાં પાનેલી હતું ભાઈ જગત બધાને ખબર જો મેરડી નો થાવ ને એટલે પેલા દુઃખ સહન કરવાની તૈયારી રાખજો હા એમના મેરડી નહીં મળે કા તો જોકડ્યું થવું પડે ભાઈ કા તો ભગવા ભેગ પહેરી લેવા પડે હો તઈ અમારા બાપા પાસે ધર્મ એવું હતું કે ભાઈ આજે તળાવમાં પાણી આવી જાય ને અલોલા કાળિયા ભીલ ગોને માથેથી પસેડી ઉતારી મારી માથેથી પસેડી ઉતારી અને ઘા કરે ને ખમા મારા હમરા એ પસેડી માથે હાલ્યો આવ્યો અને તળાવની માલમાં તારી પસેડી ડૂબવા દઉં ને તો હમણાં બાપા તારી મેરડી નો એવી ભક્તિ મારાથી નહીં થાય પણ મેરડી ના પાડતી હતી અટાણે હિન્દુ તો માને છે પણ મુસલમાન હોતે મારી મેરડીને માને જો મારે ભીખાલાલ મેરડી નો થઈ ગયો ને પછી એનો દીવ લઈ ગયો હો મેલડી નો બની ગયો પછી મારી મેલડી એનો દીવ આવ્યો મારા ભીખલા ગવા દે આ બુઢાભાઈ જે મેરડી ના થઈ ગયા ને અડાનો જોવો લીલા લેર કરે છે કોના રૂપાના રમકડા રમાડે છે અને અહીંયા બધા બેઠા છે ને કોઈ મારી અમરા બાપાની મેરડીના ઉપાસક કોઈ મારી પાવળિયાની મેરડીના ઉપાસક કોઈ મારી ડોહલની મેરડીના ઉપાસક અને કોઈ મારી કંડિયાની મેરડીના ઉપાસક ભાઈ હા અને કોઈ મારી બેલાવાળી મારી મેરડી હો મારી પાલિયાની મેરડી પણ બાપ આ જગ્યામાં બાપ અમરાજી મનાવે મારી મેરડી મારા હાડ સામણી ના ધણી મારા નાના નાના બસણા નો ધણી આ મારી આમ તો મારી એકલ મૂડી છે એકનો એક દીકરો છે દી તારો દીધેલો છે ધ્યાન રાખજે ઓ મારા એકલ બસડા માથે કોઈ લાગ માંડી જાય અને બેટા અમરા બાપાની મેરડી બેઠી બેઠી જોવ ને ઈ મેરડી નથી ઓ અને બેટા પાનેલના સીમાડાની માલ પર લાગ માંડવા આવે તો નાગરી બનીને હામૈયા નો કરું ને તેની દુનિયામાં નાગરીને ખોઈ નાખીએ બાપને ખોઈ
કદાચ તારા બસડા માથે નહીં પણ પાનેલી ગામ માથે કો લાગ માંડવા આવે અને બેટા જો ને સીમાડો સાંડવા દવને તેથી દુનિયામાં મારી મેરડીનું ધર્મ આવી જાવ હો બેટા હું અમરા બાપાની મેરડી તારાથી રૂઠીને વહી જાવ ને તેની દુનિયાની માલમાં ક્યાંક મેરડી ગામતરું કરી ગઈ હો પણ જ્યારે મેરડી નો થયો ને તે આખી જગતે મૂકી દીધો તો જેને જેને મેરડી ને આ બિહાડી ને એનો વોઇસ નો રહ્યો ઘણિયા પાછો વળી જા પણ તેથી નોગો બો એટલું બોલ્યો બાપ મારી મેરડી ને દુઃખ ને એ મને નવઘણિયા ને પેલું દુઃખ હો પણ જા બેટા જો તને ક્ષેત્રમાં ઉભી થાવ ને તો તું હુકલ લીમડા વાળી મટી જાવ હો
છે ને આ તારી કમાઈ જો જુગમાં જવા દઉં ને તેથી મને અમરા બાપાની મેરડીને ખોઈ નાખી બા મોતે મરવતી નહીં મારી મેલડી પણ જ્યારે કોઈ જાદુગરા કોઈ વિદ્યાગરા તેના બસડા માથે લાગ માંડવા ઉભા થઈ જાય ને તેથી મેરડીને હાથ નો પાડવો પડે હો બેટા તેથી હું મેરડી જો ઠાલા કન્યાની નાગણી બની જો આવીને ઊભી નો રહું ને એ તેથી મને અમરા બાપાની મેરડીને ખોટ લાગીએ બા ખોટ લાગીએ બા જગત રૂઠી જાય એ રૂઠી જાય પણ તારે રૂઠવાનું એ વધારે નહીં મારી મેલડી તારે રૂઠવાનું વધારે નહીં લીમડાની માયા ગરીબ મારી ગરીબ વસતી
મધરી રાત બની જાય મધરી રાત બની જાય બેટા આજ મને નાગડીને કોઈ ટપોરો મારે અને લાય લાય મને ન ગણ્યા કોઈ દુખ્યું લાય અને બેટા પાણીની જગ્યાની માલબા જો દાંત નો કઢાડું ને તેથી અમારા બાપાની મહેનત નો કહેવાય નામ ભૂખ્યાનો બાપુ મારો ભૂખ્યાનો ખજીનો મારી મેલડી એ મેલડીનો પ્રતાપ તો જો એક પછી ભેળ્યો મારા નોકરિયા અમારી મેરડીની કમાઈ છે હો આમર બેટા હું રડું અને જો તને નો ખવડાવું ને તે મને અમરા બાપાની મેરડીના જગતમાં કોઈ ઓળખે નહીં બાપ પણ મને ઊંડા કુવામાં ઉતારી મારા વ્રત કાપતી નહીં મેલડી ઊંડા કુવામાં ઉતારી પાણીની જગ્યામાં જો હદાવત નો બંધાવી દઉં ને અને બેટા જો મીઠી વીવડી નો બની જાવ ને તે મને અમરા બાપાની મેલડીને કોઈ એટલે બા મેલડી મને મહાન ટપોરા મારે કદાચ જીવતા તો લેણું લવ મારી વસ્તીનું અને બેટા મર્યા પછી તો મહાન ની માલબા તો લેણું નો લવ ને એ તેથી મને અમરાની અઢી આખડીને ખોટ લાગી જાય
માગી માયા મેં નવઘણીએ નથી કોઈ દી માયા માંગી નથી કોઈ દી મેળ્યું મુલાકાત માંગ્યા મારી અમરા બાપાની મેરની તારી પાસે મારી હુકમ લીમડા વાળી એટલું માંગ્યું છે મળે આ જગ્યામાં કોઈ રોતા આવે ને અને બેટા જો દાંત નો કઢાડું ને તેની મને મેળવીને ખોટ લાગે બાપ ખોટ બીક હતી ને કે મારી મેળવીની તારીખ લેવાઈ જાય અને કદાચ ગામની માલપા કોઈક મરણું થઈ જાય તો મારી મેળવીનો માનવો જ આખો થઈ જાય હો ગામની માલપા મારી મેળવી આંબળ મળે એ કદાચ ગામની માલપા નાનું મોટું મરણું થઈ જાય સરપંચ સાહેબ અને તો મારી મેલવીનો માનવો ઝાખો પડી જાય બેટા નાના મોટા મરણાની તો ન્યા વાત રહી પણ આ પાનેલીની જગ્યામાં મારી મેલડીની રજા વગર બેટા જો જમણા ઉતરવા દઉં ને એ તેથી મને અઢી આખડી મેલડીને ખોઈ શકે બાપ નવઘણિયા તો મેરડીનો ઉપાસક ને તારા ઘરે દુઃખ હોય તેથી મેણું નવઘણ ભગવાન નતું મારી મેરડીને લાગી ગયું તો અને તેથી બોલે મારા નવઘણિયા મારી વસ્તી મને ઓળખતી નથી હો મને મરાની મેરડીને મારી વસ્તી મને એ ઓળખતી નથી અને કદાચ મને મેરડીને ઓળખે અને આજ બેટા મારી વસ્તીને તો દોઈલા દો ઘેરી નો લઉં ને તો મને હુકલ લીમડા વાળીને ખોઈ લાગે બાપ
આવીને ભીનો રહું ને એ તો મને અમરાની મને મેલડીને ખોઈ પાડે બા. માને તોરણીઓની બનાવવાનો માને ફૂકનથી બનાવવાનો
જેદી 52 ગજની ધજા ચડાવી તેદી જેમ નવગણના ભાલે કાળે સકલીનો રૂપ લઈને ગઈ હતી ને એમ બેટા એ પસરંગી એ જનાવર અને જો ધજાઈ આવી નો બેહું ને તેની દુનિયામાં અમરાની મેલડી નો કેવા બાપો ભીખાલાલ અહીંયા ભુટાભાઈ બધાને ખબર છે સનાભાઈ હાવ ગરીબ હતા કાંઈ હતું નહીં અને અટાણે મારી અમરા બાપાની મેરડીનો થઈ ગયો ને કે મને જગતમાં બધાને માનું છું પણ જો એકવાર મેરડી તું મને પરસો આપ ને કારણ કે દુનિયામાં કોઈ મારું હકું નથી બાપ એટલે એ દુનિયા મારી કોઈ હકી નથી એ ઘરમાં ખાવા દાણો નતો એ કોઈનું તું તેથી મારી મેલડી હતી પાનેલી ગામની અંદર મારી મેરડી બેઠી હોય ને અને પસીના વધાવે તું બેઠી હોય નઢી આખડી હોય સાહેબ અને સનાભાઈ ખોટી વાત નથી કરતો હા આ મેરડીના ખરેખર એની સાક્ષીએ બોલું છું આમાંથી મેં એક નોટ લઈ મેં કીધું મારી મેરડી જો પસીએ તો બોલી હોય ને તો આમાં પસીનો વધાવો જોઈશે મારા રૂવાડા બેઠા થઈ જાય બેટા આજ કોઈ મારી નાચ મને પાર ખેલે ને અને બેટા હું અમરાની મેરડી જો આવીને ભીનો રહું ને તેથી મને અમરાની મને મેરડીને ખોટ લાગશે ખોટ લાગશે સનાભાઈ સગનભાઈ મારી મેરડીને આ વધાવા દેતી હોય ને
અને બેટા અહીંયા વધાવવા કેમ નો દઉં અને બેટા જો અઢીએ નો ઉતરી જાવ ને તો અમરાની મેલડી નો કહેવાય મારી ના ધજા સડાવી છે ને અને જો જગતમાં જો નમવા દવ ને મારા નો ભણ્યા એ તેથી તો દુનિયામાં હું મેલડી હા તેથી દુનિયામાં મેલડી મટી જા બેટા પણ તેથી એ ધજા બાવન ગજની ફરકે કોઈ મારું મનડું એ મારી તારા મારી તારા ગામે જોયું છે ભાઈ ધજા ઉપર સક્રિય આવશ્યક નથી આવતી અને આજ પણ આવી કે નો આવી બેટા પેલા આવતી હતી આજ આવી અને હજી તો નો આવું ને તેથી અમારા બાપાની મેરડી મટી જાવ બાપ